કરજણ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડવાથી ક્ષતિગ્રસ્ત કરજણ ઓવારાને ભારે નુકસાન. વર્ષોથી ઓવારાના સમારકામની માંગ સંતોષવામાં નિષ્ફળ ગયેલ તંત્ર સામે પ્રજામાં ભારે રોષ. કરજણ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી દર વર્ષે છોડાય છે ત્યારે દર વર્ષે વધુને વધુ ઓવારાને નુકસાન થઈ રહ્યું છે. દર વર્ષે રાજવી પરિવાર અને આમ જનતા કરજણ ઓવારાનું સમારકામ કરવાની તંત્રને સરકારમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ આવ્યું નથી. તંત્રની નિષ્ક્રિયતા કહો કે અક્ષમ્ય બેદરકારી કહો, પ્રજાની વર્ષો જૂની માંગ સંતોષવામાં નગરપાલિકા સહિત તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. ચાલુ વર્ષે કરજણ ઓવારાને સૌથી વધુ નુકસાન થયું છે. આશ્ચર્ય અને ખેદની વાત એ છે કે સરકાર કરોડો રૂપિયા એસ્પિરેશન ડિસ્ટ્રિક્ટમાં વિકાસના નામે ખર્ચે છે, પણ રાજપીપળાની ઐતિહાસિક ઇમારત કરજણ ઓવારાને નવેસરથી બનાવવા સમારકામ કરવાનો કોઈને કેમ સમય જ નથી મળ્યો કે કોઈ ગ્રાન્ટ કેમ ફાળવાતી નથી. પ્રજા સાથે એની છેતરપિંડી કહેવી કે મજાક મસ્કરી કહેવી, આમ જનતા તો ત્યાં સુધી એવું કહેતી સાંભળવા મળે છે કે જવાબદાર સત્તાધીશોને આ કામમાં રસ ના હોય તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેવી વાત કહેવાય. રાજવી પરિવાર આ દુર્ઘટનાથી ભારે ખિન્ન છે. રાજવી પરિવારે ત્યાં સુધી અગાઉ કહેલું છે, તમે આ ઐતિહાસિક ઇમારત સાચવી ના શકતા હોય રાજવી પરિવારને સોંપી દો. આમ જનતાએ અને જાગૃત નાગરિકોએ આ કરજણ ઓવારાનું ખસ્તા હાલ માટે નગરપાલિકા અને તંત્રને જ જવાબદાર ગણ્યા છે. તંત્ર હવે ઓવારાના સમારકામ માટે સ્તવરે કામગીરી હાથ ધરે એવી પ્રજાની અને રાજવી પરિવારની માંગ ઉઠી છે. આશ્ચર્ય અને ખેદની વાત તો એ છે કે પાલિકા તંત્ર કરજણ ઓવારા પાસે બ્યુટિફિકેશન નામે કરોડો ખર્ચવાનું આયોજન કરી રહી છે, પણ જ્યાં સુધી કરજણ ઓવારો રિપેર ન થાય ત્યાં સુધી એની આજુબાજુ બ્યુટિફિકેશનની વાત યોગ્ય ગણાશે જ નહીં. તંત્ર પહેલાં ઓવારો રિપેર કરે એ પહેલી શરત અને પ્રજાની માંગ છે. દીપક જગતાપ, JSTV, રાજપીપળા. અત્યારે આપણે રાજપીપળા સરકારી ઓવારા ઉપર ઊભા છીએ. છેલ્લા 3 દિવસથી રાજપીપળામાં ભારે મુશળધાર વરસાદ વરસાવાને કારણે કરજણ પુલ અને એના પગથિયાની ભારે ખાનાખરાબી થઈ છે. છેલ્લા 3-4 વર્ષથી આ કરજણ ઓવારો ખંડિત થયેલો છે, તૂટી ગયેલો છે, પણ ચાલુ વરસાદે આ ઓવારાની વધારે ભારે દુર્દશા થઈ છે. અત્યારે તમે જોઈ શકો છો કે કરજણ ઓવારાના માત્ર 2 સ્ટેપ બાકી બચ્યા છે, બાકીના બધા સ્ટેપના પગથિયા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ સરકારી ઓવારો રાજપીપળાની ઐતિહાસિક ઇમારત છે, જેને રાજવી પરિવારે વારંવાર સરકારમાં રજૂઆત કરીને માંગ કરી છે કે આ સરકારી ઓવારો સત્વરે બનાવે. સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ આ ઐતિહાસિક ઇમારતને રિપેર કરવામાં સરકાર નાણાં ખર્ચતી નથી. એનાથી પ્રજાની અને રાજવી પરિવારની પણ લાગણી દુભાઈ છે. અત્યારે આ સરકારી ઓવારો ભારે ખંડિત થઈ ગયો છે અને ભારે નુકસાન થયું છે. એનું સરકાર અને તંત્ર તાત્કાલિક રિપેર કરાવે એવી પ્રજાની માંગ છે. દીપક જગ